Good morning, students. Welcome to the subject of business organization and management. From today's session, we are going to start with unit number 3, that is organizing, and this is going to be part 1 for the same. From these week onwards, you may get 3 lectures for the subject of business organization and management, right? The instructions related to it will be passed on through our app. So be very careful that we may have 3 lectures per week, right? So this is what we are going to start with, organizing as part 1. Now to make this organizing chapter easy, we have divided this section or this unit into 4 different parts, that is organizing, departmentation, authority and responsibility, and centralization and decentralization. When we come to each part, it will be explained to you in a detailed form. Right now, what we are to start is going to be everything related to organizing. As you can see it on the slide, this is the content of organizing. This is all about the content of departmentation. This is all about the authority responsibility, and this content is related to centralization and decentralization. How it matters in the organization, right? So today we are to start with the first part, that is organizing. As you can see, we will be checking out with the 8 different topics related to organizing. Now let us begin from the very beginning, or the prime area, that is see, when we want to do management, right, આપણે સંચાલન કરવું છે તો સૌથી પહેલું આપણે કાર્ય શું કરતા હતા, તો કે we used to take up with planning, or આપણે સૌથી પહેલું કામ જે કરવું પડે એ આયોજન કરવું પડે. જે કામ કરવું છે, જે ઓબ્જેક્ટિવ્સ મેળવવા છે, જે એમ્સ, પર્પસ, જે ધ્યેય સુધી પહોંચવું છે, તો સૌથી પહેલું we plan out the ઓબ્જેક્ટિવ્સ. દેટ મીન્સ આપણે પ્લાનિંગ કરીએ છીએ, આયોજન કરીએ છીએ. આયોજન અથવા તો પ્લાનિંગ શું છે, તો કે પ્લાનિંગ ઇઝ ધ પ્રાઇમ એક્ટિવિટી ઓર પ્રાઇમરી ફંક્શન ઓફ મેનેજમેન્ટ. ઇટ ઇઝ ડન ફોર ફ્યુચર. બિકોઝ ફ્યુચર ઇઝ અનસર્ટેન, વી નીડ ટુ પ્લાન. કારણ કે ફ્યુચર અનસર્ટેન છે, એટલે આપણે એને પહેલેથી એનું આયોજન કરીએ તો વોટ હેપન્સ ઇઝ વી કેન ડિક્રીઝ ધ રિસ્ક. આપણે જે ભવિષ્યનું અનસર્ટેનિટીનું, અનિશ્ચિતતાનું જે રિસ્ક છે એને આપણે ઘણા એક્સટેન્ટ સુધી ઓછું કરી શકીએ છીએ. સો ઇફ વી વોન્ટ ટુ ડુ મેનેજમેન્ટ, મીન્સ સંચાલન કરવું છે, તો પ્લાનિંગ છે એ પ્રાઇમ ફંક્શન છે. ઇમિડિયેટલી આફ્ટર પ્લાનિંગ વોટ ઇઝ ફોલોડ ઇઝ ઓર્ગેનાઇઝિંગ. ઇફ યુ રિમેમ્બર, પોસ્ટકોમની અંદર પ્લાનિંગ, ઓર્ગેનાઇઝિંગ, સ્ટાફિંગ, ડિરેક્ટિંગ, કોઓર્ડિનેટિંગ, રિપોર્ટિંગ, બજેટિંગ, આ સિરીઝ ફોલો કરીએ છીએ, રાઈટ, નોર્મલી. સો ધ સેમ સિરીઝ વી ફોલો ઇન આર ચેપ્ટર ઓલ્સો, કે પ્લાનિંગ કર્યા પછી જે ઇમિડિયેટ વસ્તુ આપણે કરવી પડે, કે આયોજન છે દેટ ઇઝ ઓન પેપર. Planning is everything on paper. Actually, we don't do anything in planning. We just decide it on paper. આપણે આખું એક પેપર વર્ક કરીને એક આખું રોડ મેપ ફિક્સ કરીએ છીએ કે આપણે આ ધ્યેય સુધી પહોંચવું છે, તો કઈ રીતે, કયા રસ્તાઓ દ્વારા, કયા પ્લાન્સ દ્વારા, કયા આયોજન દ્વારા આપણે એ ધ્યેય સુધી પહોંચી શકશું. સો દેટ ઇઝ ધ ફર્સ્ટ એરિયા. એન્ડ ઇમિડિયેટલી આફ્ટર વી ડુ પ્લાનિંગ આપણે શું કરવું પડે, તો કે આપણે એક માળખું તૈયાર કરવું પડે. ઓર્ગેનાઇઝિંગ ઇઝ વોટ? ક્રિએટિંગ અ સ્ટ્રક્ચર. એક માળખું તૈયાર કરીએ. જેમ એક બિલ્ડિંગ બનતું હોય તો સૌથી પહેલાં પાયા એને ખોદાય, તો પ્લાનિંગ છે એ પાયા જેવું છે, ફાઉન્ડેશન છે, રાઈટ. ઓન દેટ ધ હોલ બિલ્ડિંગ ઓફ મેનેજમેન્ટ ઇઝ ડિપેન્ડન્ટ, રાઈટ. સો સેમ વે વી કન્સિડર ધીસ ઓલ્સો, કે મેનેજમેન્ટ કરવું છે તો પાયામાં પ્લાનિંગ લાગે. અને પછી આપણે શું કરવું પડે, તો કે પછી પાયા, તમે જોયું હશે કે કોઈ બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન થતું હોય તો ઇટ ઇઝ ઓલવેઝ દેટ ફાઉન્ડેશન ઇઝ ક્રિએટેડ. પાયા પહેલાં ખોદાય અને એના ઉપર આખું પહેલાં એક માળખું તૈયાર થાય છે, રાઈટ. ઇટ ઇઝ with the help of structural engineer, the whole civil structure is being created. That means એક આખી માળખાની રચના થાય. અને એ માળખુંને તમે જુઓ, અથવા માળખાને તમે જુઓ, બહારથી તમે ચેક કરો તો યુ કેન મેક આઉટ કે આ સપોઝ આ 5 ફ્લોરનું બિલ્ડિંગ થશે, 10 ફ્લોરનું બિલ્ડિંગ થશે, એનું લગભગ આ રીતે અંદરનું આયોજન હશે. લાઈક દેટ વી કેન મેક આઉટ. ઇન ધ સેમ વે, એક સંસ્થાને, એક ઓર્ગેનાઇઝેશનને, એક યુનિટ, એકમને ચલાવવું છે તો સૌથી પહેલાં આપણે શું કરીએ છીએ, તો કે આપણે પહેલાં પ્લાનિંગ કરીએ છીએ, આયોજન કરીએ છીએ, એના પાયા બાંધીએ છીએ, રાઈટ, અથવા પાયા તૈયાર કરીએ છીએ, ફાઉન્ડેશન, વી ક્રિએટ ધ ફાઉન્ડેશન, એન્ડ દેન વોટ ડુ વી ડુ, વી ક્રિએટ ધ સ્ટ્રક્ચર ઓન ઇટ. એના ઉપર આપણે પછી આપણું માળખું તૈયાર કરીએ છીએ. તો ઓર્ગેનાઇઝિંગ શું છે? એક આખું માળખું તૈયાર કરવાની વાત છે, જેની અંદર વોટ ડુ વી ડુ, ઇફ વી કોલ ઇટ મેનેજમેન્ટ એઝ અ બ્રેઇન. જો મેનેજમેન્ટ, સંચાલન બ્રેઇન છે, તો ઓર્ગેનાઇઝેશન છે એનું બોડી છે,
છે, માળખું છે, જેના દ્વારા અથવા જેના થકી આપણે પછી આપણા એમ્સને અચીવ કરીએ છીએ. સો કોઈ પણ ઓર્ગેનાઇઝેશનને અથવા કોઈ પણ બિઝનેસને જો સારામાં સારી રીતે કામ કરવું હોય તો એનું ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર, એનું જે માળખું છે એ જેટલું વ્યવસ્થિત અથવા તો જેટલું સરસ રીતે તમે એને ગોઠવી શકો, કારણ કે માળખા દ્વારા આપણે એ નક્કી કરીએ છીએ કે કોણ શું કરશે, હુ વિલ ડુ વોટ, બરાબર, કોણ શું કરશે એ નક્કી કરીએ છીએ. અગેન આપણે એ નક્કી કરીએ છીએ કે કોની કેવી ઓથોરિટી છે, કોની કેવી રિસ્પોન્સિબિલિટી છે, કોણ કયા પદ ઉપર કામ કરશે, કોનો કેવો હોદ્દો છે. એવરીથિંગ ઇઝ બિંગ ડિસાઇડેડ અંડર ઓર્ગેનાઇઝેશન. સો જેટલું સારું ઓર્ગેનાઇઝિંગ કરેલું હશે, ઓર્ગેનાઇઝિંગ એટલે આ એક્ટિવિટી કરવી, ઓર્ગેનાઇઝેશન એટલે આખું માળખું તૈયાર થાય છે, એને ઓર્ગેનાઇઝેશન કહેવાય, બરાબર. તો આ જે કોઈ પણ બિઝનેસનો સક્સેસ કોના ઉપર ડિપેન્ડન્ટ છે, જેટલું એનું માળખું સ્ટ્રોંગ અને જેટલું પર્ટિક્યુલર અને ક્લિયરલી એસ્ટાબ્લિશ થયેલું હશે એટલું જ સારું યુનિટને આપણે ચલાવી શકશું. સો ધ સેમ થિંગ્સ હેવ બીન એક્સપ્લેન. બહુ પ્રાઇમરી એક્સપ્લેનેશન આપેલું છે ઓર્ગેનાઇઝેશનનું અહીંયા. And then we move forward with the different topics, right? So let us begin. It is rightly said that management is the brain and organization is its body. એટલે આપણે બરાબર જ સમજીએ છીએ કે મેનેજમેન્ટ જો કોઈ પણ સંસ્થાનું અથવા ઓર્ગેનાઇઝેશનનું અથવા કોઈ પણ સંચાલન છે એ એક બ્રેઇન છે, કારણ કે એના થકી આપણે કામ કરીએ છીએ. તો ઓર્ગેનાઇઝેશન ક્યાં કામ કરીએ છીએ તો ઇટ્સ ધ બોડી, કારણ કે એ બોડી દ્વારા પછી આપણે બધા, જેમ કે બધા જુદા બોડી પાર્ટ્સનું જુદું જુદું કાર્ય છે, એ જ રીતે ઓર્ગેનાઇઝેશનની અંદર જુદા જુદા ડિપાર્ટમેન્ટ્સ હોય, જુદા જુદા કાર્ય કરવાના ક્ષેત્રો હોય, એના દ્વારા પછી જુદા જુદા એમ્સને એનું બધાનું ફંક્શનિંગ પણ જુદું છે, પણ છતાં કોર્ડિનેટેડલી કામ કરે છે ને દેટ ઇઝ હાઉ ધ મેનેજમેન્ટ વર્ક્સ. અને પછી એમ્સ સુધી અથવા પોતાના જે બિઝનેસના પર્પઝ છે એના સુધી પહોંચી શકાય છે, રાઈટ. સો ઓર્ગેનાઇઝેશન ઇઝ કન્સિડર્ડ ટુ બી ધ બોડી. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ ધ કી ટુ સક્સેસ ઓફ બિઝનેસ ઇઝ વેલ ઓર્ગેનાઇઝડ યુનિટ. આઈ ઓલરેડી ટોલ્ડ યુ ધ સ્ટ્રક્ચર ક્રિએટેડ ફોર સચ અ સિસ્ટમ ઇઝ કોલ્ડ ઓર્ગેનાઇઝેશન. જે માળખું આપણે તૈયાર કરીએ, માળખાની રચના કરીએ, જેની અંદર કોણ ક્યાં કયા હોદ્દા પર કઈ રીતે, કઈ ઓથોરિટી, કઈ રિસ્પોન્સિબિલિટી દ્વારા કામ કરશે, દેટ વી ડિસાઇડ, દેટ ઇઝ વોટ ઇઝ નોન એઝ organization. When management creates the policy of organization, it implements it. That means જે પણ પોલિસીઝ બનાવીએ છીએ, જે પણ પ્લાનિંગ કરીએ છીએ, એને અમલમાં ક્યાં મૂકવાનું છે તો કે ઓર્ગેનાઇઝેશનની અંદર, માળખાની અંદર, right. If brain gives the order to walk, that means to take the steps, then it is the brain. That means management છે એ સંચાલન કરે છે, એ મેનેજમેન્ટ છે એ બ્રેઇન જેવું કામ કરે છે કે ઇટ ગિવ્સ ધ ઓર્ડર. અને એ ઓર્ડર ફોલો કોણ કરે છે તો કે બોડી પાર્ટ્સ છે. જેમ કે ઇટ ઇઝ લાઈક ઇફ ઇટ ઇઝ ગિવિંગ ઓર્ડર ટુ વોક, ટેક સ્ટેપ્સ, દેન ધ લેગ્સ વિલ ટેક અપ ધ સ્ટેપ્સ એકોર્ડિંગલી. સેમ વે જે પણ પોલિસીઝ બને છે, જે પણ પ્લાનિંગ તૈયાર થાય છે મેનેજમેન્ટની અંદર, એને અમલમાં ક્યાં મૂકવાનું છે તો કે એ ઓર્ગેનાઇઝેશન, જે સિસ્ટમ આપણે ઊભી કરીએ છીએ, જે આખું માળખું તૈયાર કરીએ છીએ, એમાં આપણે પછી એને અમલમાં મૂકીએ છીએ. વેન મેનેજમેન્ટ ક્રિએટ્સ ધ પોલિસી, ધ ઓર્ગેનાઇઝેશન ઇમ્પ્લિમેન્ટ્સ ઇટ, રાઈટ. જે પણ પોલિસી મેનેજમેન્ટ તૈયાર કરે છે એને અમલમાં મૂકવાનું કામ કોણ કરે છે તો કે સંસ્થા કરે, ઓર્ગેનાઇઝેશન કરે, જે સ્ટ્રક્ચર તૈયાર કરીએ છીએ એ કરે. There are several people working in the organization. If each one is not assigned proper work, authority, responsibility, it will be chaotic. Thus, organizing helps to fix everyone's place and work, coordinate the work, etc. That means કેટલાય લોકો કામ કરતા હોય સંસ્થાની અંદર, કોઈ પણ એક એકમની અંદર, યુનિટની અંદર, રાઈટ. If all of them are not assigned with different work or with different authority responsibility, તમે વિચારો બધા એક સરખું જ કામ કરતા હોય તો, અથવા બધા એકદમ અલગ રીતે પોતાનું મન ફાવે, પોતાની વિમ્સ ઉપર, પોતાની જે વિશ છે એના ઉપર કામ કરતા હોય તો, then the atmosphere will become chaotic and nothing will be achieved at the end. કંઈ જ આપણને એ કેઓસ જ ઊભો કરે, એક આખું જે વાતાવરણ ઊભું થાય એની અંદર કોઈ પણ કાર્ય ન થાય, ખાલી કેઓસ જ ઊભો થાય, રાઈટ. ઇન્સ્ટેડ, on the other hand, if they are given proper work, that these people, આટલા લોકો છે, સપોઝ 50 લોકો એક યુનિટમાં કામ કરે છે તો આ 10 લોકો, સપોઝ they are working in production department, next 10 people are working for marketing department, the next 10 people, group of 10 people may be working for HR department, the next 10 people may be working for finance department, and next 10 people may be working for sales department, for example. તો આ રીતે તમે 50 જણાનું જે જૂથ છે એને આપણે 10-10 એવા કાર્યક્ષેત્રમાં ડિવાઈડ કરીએ છીએ અને પછી એની પાસેથી કાર્ય કરવામાં આવે તો દેટ ઇઝ ધ બેસ્ટ વે વી કેન અચીવ ધ ગોલ્સ. હાઉ દેટ કેન બી ડન, એ જે ભાગ પાડીને ડિપાર્ટમેન્ટેશન કરીને વ્યવસ્થિત માળખું તૈયાર કરવાની વાત છે એને ઓર્ગેનાઇઝિંગ કહેવાય.
right? Thus ઓર્ગેનાઇઝિંગ હેલ્પ્સ ટુ ફિક્સ એવરીવન્સ પ્લેસ. એટલે આપણે દરેક વ્યક્તિની, ગમે તેટલા લોકો એક યુનિટમાં કામ કરતા હોય તો દરેક વ્યક્તિની આપણે જગ્યા ફિક્સ કરી શકીએ છીએ, આપણે એનું કામ ફિક્સ કરી શકીએ છીએ, આપણે એની ઓથોરિટી અને રિસ્પોન્સિબિલિટી, દેટ મીન્સ સત્તા અને જવાબદારી બધું જ ઓર્ગેનાઇઝિંગ દ્વારા આપણે તૈયાર કરી શકીએ છીએ. અને પછી આ 50 જણાનું સપોઝ ઇફ યુ આર ટ્રાઇંગ ટુ કોર્ડિનેટ ધેર વર્ક, તો એ શક્ય છે. સો ઓલ ધીઝ ફંક્શન્સ આર કેરીડ આઉટ બાય ધી ઓર્ગેનાઇઝેશન. દેટ મીન્સ આ બધા જ ફંક્શન પછી જે આપણે કરવા ઈચ્છીએ છીએ એ આપણે ઓર્ગેનાઇઝેશનમાં પછી કરાવડાવી શકીએ છીએ, અથવા જે એકમમાં જે ધ્યેય ધારેલો હોય એ પ્રમાણે વી કેન મેક ધેમ વર્ક, રાઈટ? Thus an organization is group of people. This is very important, pay attention to it. An organization is a group of people who work together. Organization સંસ્થા શું છે? તો કે અમુક માણસોનું જૂથ છે. Organizations exist because people working together can achieve more than a person working alone. ઓર્ગેનાઇઝેશન શું કામ તૈયાર કરવું પડે? કારણ કે એક વ્યક્તિ બધું કાર્ય નથી કરી શકતો, ત્યારે he needs group of people, he needs the team to work for him, and that team, in that team also, who will do what, કોણ શું કાર્ય કરશે, કોનો કયો હોદ્દો છે, કોની કેવી ઓથોરિટી રિસ્પોન્સિબિલિટી છે, એ જે નક્કી કરવાનું ક્ષેત્ર છે એને ઓર્ગેનાઇઝિંગ અથવા ઓર્ગેનાઇઝેશન કહેવાય. ઓર્ગેનાઇઝેશન્સ એક્ઝિસ્ટ બીકોઝ પીપલ વર્કિંગ ટુગેધર કેન અચીવ મોર દેન અ પર્સન વર્કિંગ અલોન, રાઈટ? નેચરલી એક વ્યક્તિ કામ કરતો હોય એના કરતાં લોકો, ઘણા બધા લોકો, અને દેટ ટુ એ લોકોને બરાબર પોતાની ડ્યુટીઝ ખબર છે, પોતાનું કામ ખબર છે, તો વધારે સારી રીતે કાર્ય પૂરું કરી શકાય છે. ટુ મેક શ્યોર પીપલ વર્ક ટુગેધર, ઓર્ગેનાઇઝેશન્સ યુઝ્યુઅલી હેવ લીડર્સ. ધીસ ઓલ્સો વી નો કે દરેક ઓર્ગેનાઇઝેશનને ડિપાર્ટમેન્ટ્સ હોય, વિભાગો પાડેલા હોય, અને દરેક વિભાગના લીડર્સ હોય, તો એનાથી શું થાય છે? તો કે કાર્યને તમે વધારે સરળતાથી સારી રીતે પાર પાડી શકો છો, રાઈટ? હિયર ઇન યોર textbook, the next part has been given, that is related to definitions. It is probably on page number 206. So what these people have said about the organization, that I am going to tell it to you, or the definitions you can keep it before you, so that always try to see that whatever is being taught in the video lectures, for that you have the text before you, so that ultimately you can relate it well, right? Here the person named John Pfiffner has given the very nice definition for organization. Suppose here he has said that organization is essentially a matter of relationship of man to man, job to job, and department to department. That means organization એવી એક આખી રિલેશનશિપ, એવા સંબંધો ક્રિએટ કરે છે મેન ટુ મેન, એટલે who is the boss and who is the subordinate. સપોઝ જોબ ટુ જોબ, કઈ પ્રકારનો જોબ કઈ વ્યક્તિ કયા ગ્રુપમાં રહીને કરશે, અને ડિપાર્ટમેન્ટ ટુ ડિપાર્ટમેન્ટ, કયા વિભાગો કઈ રીતે એકબીજા સાથે સંકળાયેલા છે ને એ લોકોનું શું કાર્યક્ષેત્ર છે. વોટ વિલ બી દેર say limit of work, that is decided, and that is what is known as organization. Alright, there is one more definition which is simple enough to understand, given by Kunz and O'Donnell. They say that organization involves the grouping of activities necessary to accomplish the goals and plans, the assignment of these activities to appropriate department, and the provision for authority delegation and coordination. That means organization involves what? Group activities involve કરે છે. એ લોકો શા માટે ભેગા થયા છે? ગોલ્સ અને પ્લાન્સને અચીવ કરવા માટે. એ કરવા માટે what are they being given? They are assigned with some kind of activities. એ લોકોને અમુક એક્ટિવિટીઝ અસાઇન કરવામાં આવેલી છે અથવા આપેલી છે, રાઈટ? અને એપ્રોપ્રિએટ ડિપાર્ટમેન્ટને, સપોઝ પ્રોડક્શનનું કામ છે અથવા ઉત્પાદનનું કામ છે, એ પ્રોડક્શન ડિપાર્ટમેન્ટને જ આપેલું હોય. ફિનાન્સનું કામ હોય, સપોઝ નાણાકીય વસ્તુ હોય, તો દેટ ઇઝ બિંગ ગિવન ટુ ધ ફિનાન્સ ડિપાર્ટમેન્ટ. એન્ડ લાઇકવાઇઝ બધાને પોતપોતાની ઓથોરિટી ડેલિગેશન આપેલું છે, પોતાનું કાર્ય આપેલું છે. એન્ડ દેન એટ ધ એન્ડ દેર ઇઝ અ કોર્ડિનેશન, સંકલન થાય છે દરેક કામનું. એન્ડ લાઇક ધીઝ એની ઓર્ગેનાઇઝેશન ઓર બિઝનેસ યુનિટ વર્ક્સ. Alright, so they are very clear definitions given by these people. Next is about the organization's definition given by G.R. Terry. Now he says that organizing is the establishing of effective behavioral relationship among the persons so that they may work together efficiently and gain personal satisfaction in doing selected tasks
under the given environmental conditions for the purpose of achieving some kind of goals or objectives. That means અમુક objectives અને goalsને મેળવવા માટે જ્યારે ગ્રુપ ઓફ પીપલને એક રિલેશનશિપ ડેવલપ કરવામાં આવેલી છે, રાઈટ, એક સંબંધો મૂકેલા છે કે he is the boss, they are the subordinates, they will be working together efficiently to gain the personal satisfaction. That means પોતાના કાર્ય માટે પણ ભેગા થાય છે, and under some kind of environmental conditions. That means અમુક એક વાતાવરણની અંદર they come together and they work for achieving some common goals of the organization. જ્યારે આવી એક આખું માળખું, એક આવી એક આખું સિસ્ટમ ઊભી થાય તો એને ઓર્ગેનાઇઝેશન કહેવાય, અથવા ઓર્ગેનાઇઝિંગ એ કાર્ય છે અને ઓર્ગેનાઇઝેશન છે જે માળખું તૈયાર થાય એને ઓર્ગેનાઇઝેશન કહેવાય. સો આઈ થિંક બાય નાવ the thing should be clear to you that what is organization. Just try to remember that management is the brain of organization, and organization is organizing, is creating the structure, is its body, right? So if the orders are given by the brains, then who follows it? જે સંચાલન કરવું છે એ ફોલો ક્યાં થાય, ઇમ્પ્લિમેન્ટ ક્યાં થાય, અમલમાં ક્યાં મુકાય, તો કે ઓર્ગેનાઇઝેશનની અંદર મુકાય. અને એ જે માળખું, એ જે સ્ટ્રક્ચર તૈયાર થાય છે, જેની અંદર આપણને શું ખબર પડે છે, હુ વિલ ડુ વોટ, કોણ કયું કાર્ય કરશે, કોણ કયા હોદ્દા પર બેસશે, કોની કેટલી ઓથોરિટી છે, કોની કેટલી રિસ્પોન્સિબિલિટી છે, વગેરે વગેરે. જ્યારે આપણે બધી વસ્તુને ક્લિયર કરી શકીએ ત્યારે એકથી વધારે લોકો કામ કરતા હોય ત્યારે આ સરળતાથી બધા પાસેથી કાર્ય લઈને વી કેન અચીવ ધ ગોલ્સ ઓફ ધી ઓર્ગેનાઇઝેશન. ધીસ ઇઝ વોટ ઇઝ known as this activity is known as organizing, and the result is known as organization. Right, here we are going to check out with few characteristics. I think the heading has been little faded here, but they are the characteristics of the organizing, right? So organization rather, તો nature કયો, characteristics કયો, features કયો, લાક્ષણિકતા કયો, it's one and the same. તો organizing ની કઈ લાક્ષણિકતાઓ છે, તો here as we can see there are 8 such kind of characteristics. એની લાક્ષણિકતા organizing કેવી રીતે થયું કહેવાય, તો ક્યાં થયું કહેવાય, તો first one, we establish the authority relations. That means employees વચ્ચે એક રિલેશન, એક સંબંધ ડેવલપ થાય છે, સિનિયરના, સુપરવાઇઝરના અને સપોઝ સબોર્ડિનેટના. તો એક આખી ચેનલ છે. તમે ઘણી વખત તમે ઓર્ગેનાઇઝેશનમાં ગયા ન હો, પણ તમે એનો ખાલી ઓર્ગેનાઇઝેશનલ ચાર્ટ જુઓ ને, સપોઝ ઇટ ઇઝ એટ ધ ટોપ ઇટ ઇઝ maybe the group of directors, under them it may be CEO who may be working, under them maybe the managing director may be working, under him there may be various departments. As I told you, suppose 5 departments છે, તો departmental head હોય તો purchase નો A હોય, suppose Mr. A is purchase departmental head, right? Mr. B is finance departmental head, number C is marketing departmental head, number D is say HR departmental head, and E is say સેલ્સ ડિપાર્ટમેન્ટલ હેડ. તો આ રીતે આપણે આખું માળખું, આખું એક સ્ટ્રક્ચર તૈયાર કરીને એની નીચે પછી એમ્પ્લોઈઝ જુદા જુદા લેવલના કામ કરતા હોય. પ્રોડક્શન નીચે સપોઝ મિસ્ટર એની નીચે 50 એવા જુદા વર્કર્સ કામ કરતા હોય. બીની નીચે સપોઝ હી ઇઝ ધ ફિનાન્સ મેનેજર, તો એની નીચે બીજા 9 જણા ક્લર્ક છે, એકાઉન્ટન્ટ્સ છે, લાઇક દેટ ધ હોલ યુનિટ મે બી વર્કિંગ. દેટ મીન્સ આપણે એક ઓથોરિટી રિલેશનશિપ ડેવલપ કરી શકીએ છીએ વિથ ધ હેલ્પ ઓફ ઓર્ગેનાઇઝેશન. તો ઓર્ગેનાઇઝેશનલ ચાર્ટ તમે ઘણી બધી વખત જોયા હોય, તો એના દ્વારા આપણને આખું માળખું જે એક યુનિટનું છે એ તરત જ એની વિઝિટ લેવાની જરૂર ન પડે. ફિઝિકલી તમારે એ જગ્યાને જઈને કેવી રીતે કામ થાય છે, કોણ શું કામ કરશે, કોણ કયા હોદ્દા પર બેઠું છે, આપણને જોવાની જરૂર ન પડે. બટ જસ્ટ વી વોચ એન્ડ સ્ટડી ધ ઓર્ગેનાઇઝેશનલ સ્ટ્રક્ચર વિથ ધ હેલ્પ ઓફ ઓર્ગેનાઇઝેશનલ ચાર્ટ. આપણે આગળ ભણશું તો એ ચાર્ટ દ્વારા તમને એક્ઝેક્ટ ખબર પડી જાય કે કોણ કઈ પોઝિશન ઉપર છે, કોણ કોને જવાબદાર છે, કોણ કોને answerable છે, કોણ કોનો બોસ છે, etc. Right? So organizing helps to establish the relationship. Next comes up is it is concerned with planning. Naturally planning શું છે, તો કે planning goals establish કરે છે, એ બેઝિક ફંક્શન છે, અને એ એસ્ટાબ્લિશ કરેલા ગોલ્સને મેળવવાનું કામ કોણ કરે છે, તો કે it is done with the help of organizing. So organization has a close relationship with planning.
The third point comes up is it is active administrative structure. Naturally, with the changing situation, the structure of organization may also change, right? જરૂર પ્રમાણે સ્ટ્રક્ચરમાં ફેરફાર આવી શકે. It cannot be rigid and it is very active administrative. આખું જે વહીવટી તંત્ર છે એ આના દ્વારા, આ ઓર્ગેનાઇઝિંગ દ્વારા ઊભું કરવામાં આવે છે, એની રચના એના દ્વારા થાય છે અને એના દ્વારા બધા કાર્યો શક્ય બને છે. સો ઇટ ઇઝ એક્ટિવ એડમિનિસ્ટ્રેટિવ સ્ટ્રક્ચર. Next, it is provision of supervision and control, right? Because with the help of organizing, we can come to know that who has been allotted what kind of work, કોની કેવી લિમિટ ઓફ ઓથોરિટી છે, કોને કયું પ્રમાણે કામ કરવાનું છે, ને એના દ્વારા સુપરવાઇઝર છે એ પણ પોતાનો કંટ્રોલ એસ્ટાબ્લિશ કરી શકે છે અને એમ્પ્લોઈઝને પણ પોતાની જવાબદારીનું ભાન થાય છે. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ ઇટ ઇઝ આઉટકમ ઓફ એક્સપિરિયન્સ. નેચરલી ધ ફોર્મ્યુલેશન ઓફ ઓર્ગેનાઇઝેશન demands for too much of experience. If you have got good experience, then you will be able to establish a good structure. તો તમે સારામાં સારું માળખું તૈયાર કરી શકો. અને આઈડિયલ ઓર્ગેનાઇઝેશન ત્યારે જ ઊભું થાય જ્યારે ઘણી બધી એમાં મહેનત લેવાની હોય, એફર્ટ્સ મૂકાણી હોય અને એક્સપિરિયન્સ હોય, તો સારામાં સારું ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર ઊભું કરી શકાય છે. The sixth one comes up as it creates the departments. મેં તમને આગળ જ વાત કરેલી હતી કે આખા યુનિટને આપણે 4 ભાગમાં ડિવાઈડ કરેલા છે. પ્રાઇમરી આપણે ઓર્ગેનાઇઝેશન શું છે એ સમજીએ છીએ. બી પાર્ટમાં આપણે ડિપાર્ટમેન્ટેશન, દેટ મીન્સ વિભાગીકરણ જોશું, રાઈટ? સો ઇટ હેલ્પ્સ ટુ હેવ ધ ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ્સ. જુદા જુદા વિભાગો ઊભા કરીએ તો આપણે કામને સરળતાથી એલોટ કરી શકીએ છીએ અને કામને એ પ્રમાણે લઈ પણ શકીએ છીએ. સો એલોટમેન્ટ ઓફ વર્ક becomes easy when you create the departments. Seventh one comes up is allocation of authority, duties and responsibility. So with the help of ઓર્ગેનાઇઝેશનનું કામ જ એ છે અથવા ઓર્ગેનાઇઝિંગનું એક બેઝિક આઈડિયા જે એ છે, એની ડ્યુટી જે છે કે એક ઓથોરિટી એટલે એક હોદ્દો અથવા તો તમે જેને કહી શકો સત્તા છે એ ડેવલપ થઈ શકે. કોની કેટલી સત્તા છે એ આપણે જાણી શકીએ, કોની કેવી ફરજ છે એ કરી સમજી શકીએ અને કોની કેટલી રિસ્પોન્સિબિલિટી, દેટ મીન્સ જવાબદારી છે એ પણ તમે ઓર્ગેનાઇઝિંગ કરો, ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર ક્રિએટ કરો તો તમને તરત જ ખ્યાલ આવે છે. સો દેટ શુડ બી દેર એન્ડ દેટ્સ વન ઓફ ધ કેરેક્ટરિસ્ટિક, રાઈટ? નેક્સ્ટ કમ્સ અપ ઇઝ ઓલ અબાઉટ ધ eighth one, that there is importance of human beings. See, આખા ટોપિકની અંદર આપણે સતત માણસોની જ વાત કરેલી છે. We have talked about employees, we have talked about people, we have talked about seniors, supervisors, right? Different departmental heads. That means it is totally connected with human beings. And human beings છે, એકથી વધારે લોકો છે તો જ તમારે સ્ટ્રક્ચર અને માળખું બનાવવું પડે. So the creation and success of organization is completely dependent on human being, and where you set what kind of human being અને કઈ રીતે એના સેન્સિટિવ ઇશ્યુઝને આપણે ડીલ કરીએ છીએ, કઈ રીતે વી ટ્રાય ટુ એસ્ટાબ્લિશ ધ અટેન્શન ઓફ હ્યુમન રિલેશન્સ, એ આખું જે જોવાનું કામ છે એ ઓર્ગેનાઇઝિંગની અંદર થાય છે, ઓર્ગેનાઇઝેશનની અંદર થાય છે. દેટ ઇઝ વાય દેર ઇઝ ટુ મચ ઓફ ઇમ્પોર્ટન્સ. ખૂબ મહત્ત્વ છે હ્યુમન બિંગ્સનું ઓર્ગેનાઇઝેશનની અંદર. લેટ અસ ગો ટુ ધ નેક્સ્ટ પાર્ટ, દેટ ઇઝ ધ નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ એરિયા. વોટ આર ધ એમ્સ એન્ડ objectives? If you see in this chapter, there is a little bit of random distribution in the text, and I have tried to make a series of it. So if you go to page number 217, you will be able to find out the objectives. Aims તમે જોઈ શકશો. પેલું એમ, ઓર્ગેનાઇઝિંગ આપણે શું કામ કરીએ છીએ, તો ઓર્ગેનાઇઝેશન શું કામ ક્રિએટ થાય છે, ટુ એકમ્પ્લિશ ધ ઓબ્જેક્ટિવ્સ ઓફ ધી બિઝનેસ ઓર્ગેનાઇઝેશન. એમને ખાલી તમે પ્લાનિંગ દ્વારા ઓર્ગેનાઇઝેશનના ઓબ્જેક્ટિવ્સને મેળવી શકતા નથી. ઇટ ઇઝ થ્રુ ઓર્ગેનાઇઝેશન, ક્રિએટિંગ ઓર્ગેનાઇઝેશન, કે આપણે બધા જ ઓબ્જેક્ટિવ્સને જુદા જુદા લોકો પાસેથી કામ લઈ, વર્ક અલોટ કરી, કામ લઈ, એન્ડ વી કેન ટ્રાય ટુ એકમ્પ્લિશ એટલે મેળવવું, વી કેન એકમ્પ્લિશ ધ ઓબ્જેક્ટિવ્સ ઓફ બિઝનેસ યુનિટ. દેટ ઇઝ ધ ફર્સ્ટ પર્પઝ. શું કામ કરીએ છીએ, પર્પઝ કયો, એમ કયો, નીડ કયો, ઇટ્સ વન એન્ડ ધ સેમ. તો ફર્સ્ટ પર્પઝ ઇઝ ટુ એકમ્પ્લિશ ધ ઓબ્જેક્ટિવ્સ. ધ નેક્સ્ટ કન્સેપ્ટ ઇઝ ડિવિઝન ઓફ લેબર કેન બી ક્રિએટેડ. દેટ મીન્સ વર્કને આપણે ડિવાઈડ કરી શકીએ છીએ, કારણ કે ઓર્ગેનાઇઝેશનનો મોટામાં મોટો ફાયદો એ છે કે આપણે જે પણ કાર્ય છે એને આપણે ડિવાઈડ કરી જુદા જુદા વર્ક ગ્રુપમાં સોંપી, એન્ડ વી કેન ટેક ધ વર્ક ફ્રોમ ધેમ, રાઈટ? સો દેટ ઇઝ ધ સેકન્ડ ઓબ્જેક્ટિવ. વી કેન ડિવાઈડ ધ, ઓર દેર કેન બી ડિવિઝન ઓફ લેબર. થર્ડ વન કમ્સ અપ ઇઝ દેર ઇઝ ડેલિગેશન ઓફ ઓથોરિટી. આપણે જે પણ સત્તા છે એની સોંપણી કરી શકીએ છીએ. ડેલિગેશન મીન્સ સોંપવું. તો વી કેન ડેલિગેટ ધ
ઓથોરિટી ટુ અ પર્ટિક્યુલર પર્સન અને ગ્રુપ ઓફ પર્સન્સ પછી એના નીચે કામ કરી શકે છે, અથવા તો તમે આખા ગ્રુપને એવી રિસ્પોન્સિબિલિટી સોંપી શકો છો, અથવા તો ઓથોરિટી એટલે સત્તા આપી શકાય છે જેના દ્વારા પછી કાર્ય પૂરું કરી શકાય છે. સો ડેલિગેશન ઓફ ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી બીકમ્સ પોસિબલ ઓનલી થ્રુ ધ સ્ટ્રક્ચર ઓફ ઓર્ગેનાઇઝેશન. કોણ કઈ સત્તા ઉપર બેઠું છે, કોની કેવી જવાબદારી છે, વગેરે વગેરે વસ્તુઓની સોંપણી છે એ આપણે ઓર્ગેનાઇઝેશન દ્વારા જ કરી શકીએ છીએ. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ કોર્ડિનેશન એટલે સંકલન કરવું. તો જે પણ કાર્ય આપણે જે વ્યક્તિઓને જે ઓર્ગેનાઇઝેશનમાં જે જુદા ડિપાર્ટમેન્ટ હોય કે જુદા ગ્રુપ ઓફ પીપલ હોય એને સોંપેલું છે અને પછી એની પાસેથી જે કામ લેવાનું છે દેટ કેન બી ડન વિથ ધ હેલ્પ ઓફ કોર્ડિનેશન. દેટ મીન્સ કોર્ડિનેશનથી આપણે એટલે ઓર્ગેનાઇઝેશન છે તો આપણે કોર્ડિનેશનથી સંકલન કરીને પછી કાર્ય કરાવડાવી શકશું. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ ઓબ્જેક્ટિવ્સ ઓફ પ્રિવેન્ટિવ ઇનઇફેક્ટિવનેસ. દેટ મીન્સ કંઈ પણ પ્રકારની કેઓસ છે, કાંઈ પણ પ્રકારના ક્લેશિસ છે, એકબીજાને જે નથી ખ્યાલ આવતો કે ઓથોરિટી કોની કેટલી, રિસ્પોન્સિબિલિટી કેની એ બધી વસ્તુને આપણે પ્રિવેન્ટ એટલે અવોઇડ કરવું, એનાથી આપણે બચી શકીએ છીએ. શું કામ? બિકોઝ with the help of organization what we can do is we can provide with the stability, right? We can exactly come to know who will do what. એટલે જે ડિસઓર્ગેનાઇઝેશન છે અથવા તો જે ઇનઇફેક્ટિવનેસ છે એને આપણે ઘણા અંશ સુધી અટકાવી શકીએ છીએ. સો that is what happens when we have the organization. So what we have studied is we have studied the 5 different aims or purpose of organization. Right? We are moving towards the next part, that is we are going to check out with the importance કે શું કામ ઓર્ગેનાઇઝેશન આટલું ઇમ્પોર્ટન્ટ છે. તો ઓર્ગેનાઇઝેશનથી હવે જો આટલું તમને ખ્યાલ આવી ગયો હોય તો તમે ઇઝીલી સમજી શકો કે શું કામ ઓર્ગેનાઇઝેશનની જરૂરિયાત છે, શું કામ ઓર્ગેનાઇઝેશન આટલું બધું અગત્યનું છે, વોટ આર ધ બેનિફિટ્સ, આપણને શું લાભ મળે છે. સૌથી પહેલું there can be easy administration. That means આપણને ખબર જ છે there is clarity of work, there is clarity of authority and responsibility, there is clarity of departmentation. આ બધું જ ક્લિયર છે, ક્યાંય ડિસહાર્મની ક્લેશિસ છે જ નહીં. તો વોટ હેપન્સ ઇઝ તમે જે કાર્યનું સંચાલન છે દેટ ઇઝ મેનેજમેન્ટ છે એ પણ ઇઝીલી કરી શકો છો અને એડમિનિસ્ટ્રેશન દેટ મીન્સ આખું વહીવટ છે એ પણ બહુ વ્યવસ્થિત રીતે પૂરું કરી શકો છો. સો ઇઝી એડમિનિસ્ટ્રેશન કેન બી ડન વિથ ધ હેલ્પ ઓફ ઓર્ગેનાઇઝેશન. there is no confusion or misunderstanding about the works. Next comes up is benefits of specialization. જે વ્યક્તિ જેમાં સારું છે અથવા ક્વોલિફાઈડ છે, જે વ્યક્તિ લાયક છે, એ જ વ્યક્તિ એક્સપર્ટ છે, એ જ વ્યક્તિને એ કામ અથવા ફંક્શન સોંપવામાં આવે છે. સો વી કેન ગેટ ધ બેનિફિટ ઓફ સ્પેશિયલાઇઝેશન. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ વી કેન ઇન્ક્રીઝ ધ વર્કિંગ સ્કિલ. બિકોઝ જે વ્યક્તિ જેમાં સારું છે, જેની જેવી ડ્યુટીઝ છે અને જેમાં જેની એક્સપર્ટાઇઝ છે એવા જ એમ્પ્લોઈઝને આપણે કામ સોંપેલું છે, ડ્યુટીઝ રિસ્પોન્સિબિલિટી સોંપેલી છે. સો વોટ હેપન્સ ઇઝ એની વર્કિંગ સ્કિલ છે એ વધારે સારી રીતે તમે સારી રીતે એની એફિશિયન્સીથી એની પાસેથી કામ લઈ શકો છો. રાઈટ? સો ફોર્થ વન કમ્સ અપ ઇઝ મેક્સિમમ યુઝ ઓફ રિસોર્સિસ. ઓર્ગેનાઇઝેશન છે તો આપણને ખબર છે કે વી હેવ it is always that in an organization there is a limited resource, right? બહુ કાંઈ બધી વસ્તુઓ મબલખ ન હોય તો ઓર્ગેનાઇઝેશનની અંદર બધા જ સોર્सेस અથવા બધા જ રિસોર્સિસ એબન્ડન્સમાં ન હોય ત્યારે યુ હેવ ટુ યુઝ ધેમ ઇન ધ મોસ્ટ ઓપ્ટિમમ વે. તો વેલ પ્લાન્ડ કરેલું હોય, સ્કિલ્ડ એમ્પ્લોયને મૂકેલા હોય, ગુડ વર્કિંગ સ્ટાઇલ હોય, કોર્ડિનેશન સારું હોય તો તમે સારામાં સારું યુટિલાઇઝેશન છે બધા જ સોર્સિસનું વિધાઉટ વેસ્ટેજ વી કેન ડુ ઇટ. સો વિથ ધ હેલ્પ ઓફ ઓર્ગેનાઇઝેશન વી કેન ગેટ ધ મેક્સિમમ યુઝ ઓફ રિસોર્સિસ. માઇન્ડ યુ આપણે આ બધા બેનિફિટ્સ કરીએ છીએ અથવા તો ઇમ્પોર્ટન્સ કરીએ છીએ. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ મોટિવેશન ફોર ડેવલપમેન્ટ. દેર ઇઝ ડેવલપમેન્ટ ઓફ એની યુનિટ દેટ ડિપેન્ડ્સ ઓન એફિશિયન્ટ ઓર્ગેનાઇઝેશન. સો ઇફ એફિશિયન્ટ સિસ્ટમ ઇઝ ક્રિએટેડ then it reduces the cost and helps to increase the profit. So profit increases the savings and savings makes possible investment and financial resources for the development. So ultimately આપણે જે પણ પ્રોફિટ મેળવીએ છીએ, સેવિંગ્સ કરી શકીએ છીએ, એને ફરીથી આપણે બિઝનેસના રોટેશનમાં ઇન્વેસ્ટ કરીને વોટ હેપન્સ ઇઝ આપણે ફિનાન્શિયલ રિસોર્સિસ છે એને બરાબર રીતે ડેવલપમેન્ટ માટે, વિકાસ માટે ઉપયોગમાં લઈ શકીએ છીએ. સો દેટ ઇઝ ધ ફિફ્થ વન. સિક્સ્થ વન કમ્સ અપ ઇઝ એન્કરેજમેન્ટ ટુ એમ્પ્લોઈઝ રિસર્ચ. દેટ મીન્સ તમે જરૂર પડે ગુડ ઓર્ગેનાઇઝેશન એડોપ્ટ્સ ધીસ પ્રિન્સિપલ કે જે સ્પેશિયલાઇઝ્ડ વ્યક્તિ છે એને વધારે ને વધારે તક મળે, કામ કરવાની તક મળે, વધારે ને વધારે રિસર્ચ કરવાની તક મળે,
પોતાનું વર્ક કેટલામાં સારી રીતે કરી શકશે એ એને જાણવાનું રિસર્ચ કરી શકે. સો વિથ દેટ a good organization encourages such kind of researchers, and because of new research we can find out new improved techniques, or we can find out new improved ways of working, and this helps not only the not only the individual but also the organization. The next comes up is there is benefit of flexibility. Good organization is flexible, right? It cannot be rigid. With the changing time you have to change, with the changing situation you make the changes in it, and it helps to have the flexibility in work. Next comes up is there can be proper coordination, કારણ કે ખબર જ છે કયું વ્યક્તિ કયું કામ કરે છે, તો everyone is working in harmony with each other. There is no chaos, there is no disturbances, everyone is clear about their own responsibility and duties, so we can get proper the work from them and we can coordinate it also properly. આપણે એનું સંકલન પણ બરાબર કરી શકીએ છીએ, right? જરૂર પડે training arrangement also can be done. So at the 9th point the benefit is we can have the training arrangement. In good organization what can be done? Trained employees are made available with the help of training, and so trained employees will always help to have the good kind of they'll be able to shoulder responsibilities of top management, and what happens as a result, they are able to concentrate on other matters, and the rest of the matters can be taken up by the lower level employees. That means તમે trained employees ને લ્યો છો, અથવા તો તમને જરૂર પડે કે આ વ્યક્તિઓને ટ્રેન કરવાની જરૂર છે, તો એ વસ્તુનો તમને એક્ઝેક્ટ ખ્યાલ આવે છે, કારણ કે આપણે વર્ક અલોકેટ કરેલું છે, ડ્યુટીઝ અલોકેટ કરી છે, એ પ્રમાણે એ લોકો કાર્ય કરી શકે છે કે નહીં, that can be seen, and accordingly training programs can be planned out. The next and the last one comes up is increases profit by economizing. Naturally કોઈ પણ ઓર્ગેનાઇઝેશનનો બિઝનેસનો એક સોલ પર્પઝ એ હોય છે to increase or to maintain the profit, right? So good organization always strives to get the best outcomes with the minimum wastages, with the optimum utilization of labor, time, energy, money, etc. So what happens is ultimate goal would be profit maximization, and that too with the help of in the economic way we can have the profits done, because every person knows his own responsibility. He takes the duties in like that and takes the responsibility likewise, and then tries to add to the profit of the firm by having different economical ways of working. So this is how આ બધા જ 10 પોઈન્ટ્સ આપણને શું સૂચવે છે, that this are the benefits. આપણે ઓર્ગેનાઇઝિંગ કરીએ છીએ, માળખું તૈયાર કરીએ છીએ, ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર ક્રિએટ કરીએ છીએ, તો આ બધા ફાયદાઓ થાય છે, and that is why it is very important for an organization to have or any business unit to have the organizing done, right? So here we end up with this part 1. When we meet next, we'll continue with other topics of organizing. Till we meet next, it's a goodbye from my side. Mind you, from this week onwards we will have 3 lectures of BOM, right? So this is one that we have done for the week, and next 2 will be followed in the next days to come according to your timetable. Thank you.